स्थानिक स्वराज ना संग्राम विषय वागराना एमएलए बफाट कर्यो। एमएलए अरुण सिंह राणाए बफाट कर्यो। चूंटणी सभा में एमएलए निवेदन आप्यू अने कह्यू के पैसा आपी तालुका पंचायत में सत्ता मेळवी तोड़जोड़ अने पैसा आपी पंचायत कब्जे करी। कड़ोदरानी चूंटणी सभा नो वीडियो वायरल थयो छे। विवाद थता एमएलए पोतानो बचाव पण कर्यो। पहला तेमणे निवेदन आप्यू के तोड़जोड़ करीने अने पैसा आपीने तेमणे तालुका पंचायत कब्जे करी छे। जो के तेमना आ निवेदन बाद विवाद शुरू थई गयो हतो। तेमना पर सवालो उभा थया हता। विवाद अने सवालों बाद एमएलए पोतानो बचाव पण कर्यो। तालुकानी चूंटणीमां आपणे एक मत घटतो हतो। ए मत घटतो हतो त्यारे आपणे अढी वर्ष वनवास भोगवेलो अने हुं एक खोट धारासभ्य दरेक काममां झઝૂમતો હતો। ત્યારે મિત્રો પછી આપણે એ અઢી વર્ષ પૂરા થયા એટલે આપણે તોડજોડ કરીને પૈસા આપીને તાલુકા પંચાયત ભાજપની બનાવી। મિત્રો આપણા માટે આવું ન બને એના માટે આજે હું તમારી સમક્ષ આવેલો છું। स्थानिक चूंटणी नो जंग जाम्यो छे। जो के आ वक्ते स्थानिक स्वराज नी चूंटणी नो माहोल कंईक अलग जोवा मळी रह्यो छे। क्यांक नेताजी मतदार ने ज चूंटणी ना समय धमकावी रह्या छे तो क्यांक प्रतिस्पर्धी ने ललकारवा माटे मच्छर अने काचिंडा कही रह्या छे। आटलू ओछू होय तेम आ वक्ते स्थानिक चूंटणी मां डांस ना वीडियो पण वायरल थया छे। आ दृश्यो ज बतावी रह्या छे स्थानिक चूंटणी ना अवनवा रंग। बेफाम रीते भाषण करवामां सांसद घणीवार पोतानी गरिमा भूली जाय छे अने प्रतिस्पर्धीने ललकारवा माटे जेम तेम बफाट करी दे छे। ચૂંટણીના પ્રચારમાં સવાલોથી નેતાજી ભડકી ઉઠ્યા। છોટાઉદેપુરના એમએલએનો વિડીયો વાયરલ થયો છે। ચૂંટણી પ્રચારમાં સંખેડાના એમએલએ હતા। એમએલએ અભયસિંહ તડવીને પ્રજાએ સવાલો કર્યા। સવાલ કરનારને અવાજ બંધ કરવાનું કહ્યું। આવાસનો સવાલ પૂછતા જ એમએલએ ઉગ્ર થઈ ગયા। પ્રચારમાં સવાલ કરનારને એમએલએ સભામાંથી બહાર તગેડી મૂક્યો। અનાજ આવ્યું તમે ખાધું અને હવે ઋણ ચૂકવો, આ વાત એમએલએ પોતાના નિવેદનમાં કહી। સાથે જ તેમણે એવી પણ શેખી હાંકી દીધી કે જો તેમને મત નહીં મળે તો કોઈ જ ફરક નથી પડવાનો। નસવાડીના હરિપુરા ગામમાં જે પ્રચાર સભા યોજવામાં આવી ત્યાં એમએલએ દાદાગીરી બતાવી। બધું કામ થશે ભાઈ, એમને ધમકી થી નહીં કામ કરવાનું તમારે। ભાઈ એવી વાત બંધ કર ના, એ ધમકી કામ જ નહીં કરવાનું। આ જા તું જા, આ જા ચાલ જાય છે। હટ, મોટી વાત શું કરો છો ભાઈ? પૂરે તો નથી, પછી બીજી વાત કરો છો ભાઈ? તમારા આવાસના મકાન બધું કીધું છે, જોજો। મારે હવે તમે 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 પ્રશ્ન નિકાલ થઈ ગયો, હું આવીશ આ ગામમાં, આવીશ મત મળશે, અનાજ મળ્યું છે, તમે ખાધું છે અને આ વિશે ઋણ ચૂકવવાનો વિષય આવો ભાઈ, તમને જે યોગ્ય લાગે તે કરજો, કે મત નહીં મળે તે મને ફેર પડવાનો નથી, સમજો। હું સાચી વાત કરું છું, અમે કામ કરીને બેઠા છે। સરપંચ કેટલા રૂપિયા આવે ભાઈ? સરકાર ધારાસભ્ય કેટલા આવ્યા? ધારાસભ્ય કેટલી લોન આપી? કેટલા આવી બોલ?